કમરથી નીચે સુધી પગ ખેંચેલા 7 વર્ષ થઈ ગયા. એ બેકી દવા વગર દવા તો હા મેઇન વસ્તુ જે છે કે દવા વગર આ થાય એ જ મેઇન છે. કારણ કે દવા લઈને જાય હું મોર્નિંગમાં કંઈ નહીં, ઉભા રહેવામાં બી કંઈ. કેવું હતું તમને? પહેલાં તો બહુ ખરાબ 7-8 વર્ષ થઈ ગયા. હેરાન થતો હતો. ઓર્થોપેડિકને બતાવ્યું, એમઆરઆઈ મેં વિચાર કર્યો હું એમઆરઆઈ કરાવું તો ખ્યાલ આવે. આ કમરથી નીચે સુધી પગ ખેંચેલા. કયો પગ ખેંચાય? જમણી સાઈડ આખો પગ ખેંચાય? આખો કમરથી નીચે. શેના તકલીફ પડે? ચાલવામાં ને બધી રીતે તકલીફ પડે. સુવામાં બી એક જ સાઈડ સૂવું પડે. બીજી સાઈડ સુવા જઈએ એટલે તરત જ આપણે ખેંચવા મળે. તરત પાછી એક સાઈડ જ સૂવું પડે. જમણી સાઈડ જ ને ડાબી સાઈડથી સુવાય. ને પછી હેરાન થયો બતાવ્યું બી પણ કંઈ એટલે કંઈ નિકાલ એનો કંઈ ઉકેલ નહીં આવે. બરાબર. પછી મેં એક દિવસ તમારો યુટ્યુબ પર વિડીયો જોયો એટલે મને લાગ્યું કે ભાઈ અહીંયા જવા જેવું છે. હા અહીંયા જવા જેવું છે. કારણ કે આમાં તો દવા બી કોઈ કામ નહીં આવે ને. દવા લે એટલે દુખાવા ફૂટી હોય એટલે શરીરનો પ્રોબ્લેમ આવે. ઊભું થઈ જાય, શરીર ફૂલી જાય ને એવો પ્રોબ્લેમ આવે. તમારું ખાસું વજન તો ખરું જ. પછી મેં હમણાં ઉઠાવ્યું છે એમ બી, પણ એ તો મારું આ શરીર મારું આ તો 10 વર્ષ 15 વર્ષથી આ ટાઈપ છે. આટલું છે. તો આ જે મેઇન તકલીફ હતી ને એ જ મેઇન વિડીયો તમારો જોયો એટલે મને લાગ્યું. એટલે ભાઈ તમારો કોન્ટેક્ટ કર્યો. 5મી વાગે 6ઠ્ઠી વાર હું અહીંયા 90% જેવું રાહત. 5મી વાર છો? હા 90% રાહત થઈ ગઈ. અત્યારે તમે ચાલુ અડધો કલાક ચાલુ, અડધો કલાક પોણો કલાક બી ચાલુ તો વાંધો નહીં આવે. અડધો કલાક તો હું ચાલુ જ છું. કોઈ જરાક બી નહીં. પહેલાં તો હું 10 મિનિટ ચાલુ એટલે મને આમ લાગવા જ મળે. એટલે મારે કેવું બેસું બેસી જાઉં એવું થતું હતું. હવે આજે કન્ટિન્યુ અડધો કલાક ચાલુ તો બી કોઈ પ્રોબ્લેમ નથી. છેલ્લે ક્યારે ચાલવા ગયેલા? અત્યારે આજે સવારે ચાલીને જ આવ્યો હું મોર્નિંગમાં. કંઈ નહીં, ઉભા રહેવામાં બી કંઈ નહીં. કોઈ રીતની તકલીફ નથી આવે. બહુ સરસ. ઘણા વર્ષો થયા બધા. હા બહુ રાહત થઈ ગયેલા. એ બેકી દવા વગર દવા તો હા મેઇન વસ્તુ જે છે કે દવા વગર આ થાય એ જ મેઇન છે. કારણ કે દવા તો ખાલી દુખાવા પૂરતું દવા આપે અડધો કલાક કે 2 કલાક, પછી પાછું જેવું હતું તેવું હોય. આ તો હું 7-8 વર્ષથી હેરાન થતો હતો. આજે રાહત છે. ચાલો એ સારું છે. બહુ સરસ. બરાબર. હવે કોઈ ચિંતા જેવું છે નહીં. ચલાવી છે બધું જ બહુ સરસ છે. બરાબર. બાકી કોઈ ચિંતા નહીં. વજન તમારું હજુ વધારે છે? ઘટાડશો? વજન વધારે હોય ને આપણી તકલીફ થવાની શક્યતાઓ વધારે. ઓછું હોય એટલે જોખમ ઓછા. બરાબર. ઘટાડવાનું હવે તો ચાલી શકાય છે. પહેલાથી ઓછું ચલાતું નથી તો કેવી રીતે હવે ચલાય છે. થોડી કોશિશ કરવાની. ના ટ્રાય કરવાની છે.